ગુડ ઇવનિંગ અને જય સ્વામિનારાયણ. સ્ટ્રેસ મેનેજમેન્ટ ઇન ડેઇલી લાઈફ એ આજના કાર્યક્રમ માટે પસંદ થયો. સ્ટ્રેસ એટલે તણાવ. ચિંતામાંથી તણાવ ઉપજે. ઘણું બધું સ્ટ્રેસ વિશે આપણે સાંભળ્યું હશે. અત્યારે અહીંયા બેકડ્રોપમાં પણ સ્ટ્રેસ વિશે ઘણું બધું લખાણું છે. પણ મેડિકલ સાયન્સ એવું કહે છે કે બાય 2030 stress would be the most important factor of human dying. સ્ટ્રેસ છે સૌથી મોટું ફેક્ટર બનશે જેના લીધે માણસ મૃત્યુ પામશે. કારણ કે સ્ટ્રેસથી બ્લડ પ્રેશર, સ્ટ્રેસથી કાર્ડિયાક એરેસ્ટ, મેની થિંગ્સ હેપન. આપણે બેઠા છીએ એમાંથી પણ ઘણા બધાએ આપણને આ સ્ટ્રેસ સંબંધી વાત કરી હશે. આપણે પણ ઘણા બધો સ્ટ્રેસ, તણાવ એનો અનુભવ પણ કર્યો હશે. અત્યારે પણ ઘણા બધા કરતા હશે. બિઝનેસ લાઈફમાં કંઈક ઇશ્યુ ઊભું થાય એટલે સ્ટ્રેસ કમ્સ ઇન યોર લાઈફ. સોશિયલ લાઈફમાં કંઈ પ્રશ્ન ઊભો થાય એટલે અગેન સ્ટ્રેસ કમ્સ ઇન યોર લાઈફ. પર્સનલ લાઈફમાં, વ્યક્તિગત જીવનમાં કંઈક પ્રશ્ન ઊભો થાય એટલે અગેન સ્ટ્રેસ કમ્સ ઇન યોર લાઈફ. ચિંતા, તણાવ. ચિંતા અને તણાવમાંથી મુક્ત નથી થવાતું, પણ યુ કેન મેનેજ ઇટ. એ તમારી શારીરિક, માનસિક અને આંતરિક એટલે ઇમોશનલ હેલ્થ ન બગાડી શકે એટલું તો તમે કંટ્રોલ કરી શકો. એનીબડી હુ ઇઝ વર્કિંગ અપોન ધીસ અર્થ, anybody who is involved in social relationships that we all are, સ્ટ્રેસ તો આવવાનો જ છે. તણાવ જીવનનો એક ભાગ છે. બટ યુ નીડ ટુ મેનેજ ઇટ. તમે સારી રીતે એને મેનેજ કરી શકો તો યુ કેન ઓલવેઝ રિમેઇન ફ્રી ઓફ ધ ડ્રેડફુલ ઇફેક્ટ્સ ઓફ સ્ટ્રેસ. તણાવની જે અસરો છે એનામાંથી મુક્ત થઈ શકાય. પહેલો બેઝિક કોન્સેપ્ટ આપણા મનમાં ક્લિયર કરવાની જરૂર છે કે આ લોકની દ્રષ્ટિએ બધી જ વસ્તુ પ્રાપ્ત થાય તો માણસને ક્યારેય ચિંતા કે તણાવ ન આવે. પહેલો આપણો આ બેઝિક કોન્સેપ્ટ છે ને આપણે છોડવાની, ભૂલવાની જરૂર છે કે ઇફ આઈ હેવ એવરીથિંગ અપોન ધીસ અર્થ, મારી પાસે 100, 200, 500 કરોડ રૂપિયા હોય, મારી પાસે એક આવો વૈભવી વિલા હોય, મારી પાસે 10-15 લક્ઝુરિયસ કાર્સ હોય, પત્ની અને સંતાનો બધા કયાગરા હોય, સંબંધો સમાજમાં સારા હોય, બધા લોકો મને સમાજમાં માનપાન આપતા હોય. જો આ બધું ગોઠવાઈ જાય ને તો પછી તણાવ રહે નહીં. આ બધું જો સારી રીતે ગોઠવાઈ જાય તો મારે પછી કોઈ ચિંતા નથી, મારે કોઈ સ્ટ્રેસ નથી. દેટ ઇઝ ધ બેઝિક કોન્સેપ્ટ ઇઝ રોંગ. ઇટ ઇઝ ફંડામેન્ટલી રોંગ. આ બધું હોય તો પણ જબરદસ્ત તણાવ આવી શકે છે અને એ સ્ટ્રેસના કારણે આપઘાત સુધી લોકો જઈ શકે છે અને થાય છે. કારણ કે તણાવ આવે કે ન આવે એનું કારણ વેલ્યુઝ છે, એનું કારણ મટીરિયલ લાઈફ નથી. અગેન આઈ રિપીટ, whether stress comes in your life or not, it is not dependent upon materialistic values or materialistic pleasures. It absolutely depends upon the values that you cultivate in your life. તમારા જીવનમાં જે મૂલ્યો અને સિદ્ધાંતો કલ્ટિવેટ કર્યા હોય એ મૂલ્ય અને સિદ્ધાંત પ્રમાણે તમે જીવતા હો તો તમે સ્ટ્રેસ મેનેજ કરી શકો. બાકી કરોડો રૂપિયા ધરાવનાર વ્યક્તિઓ પણ આપઘાત કરે છે. લેટ અસ હેવ અ ફાઇન કમ્પેરિઝન. એક સારી સરખામણી આપણે કરીએ. તમારામાંથી એલ્વિસ પ્રેસ્લીનું નામ સાંભળ્યું? હાથ ઊંચો કરો. જસ્ટ રેઇઝ યોર હેન્ડ્સ. 50%. ઓકે. એલ્વિસ પ્રેસ્લી એક મહાન સંગીતકાર હતા, જેમ માઇકલ જેક્સન હતા તેમ. હી વોઝ ધ કિંગ ઓફ રોક એન્ડ રોલ. એક આપણે કેસ સ્ટડી કરવો છે એલ્વિસ પ્રેસ્લી અને મીરાબાઈનો. તમને કદાચ અત્યારે જ વિચાર આવી ગયો છે કે એલ્વિસ પ્રેસ્લી અને મીરાબાઈની કમ્પેરિઝન થાય નહીં. લેટ અસ સ્ટાર્ટ અ કેસ સ્ટડી. એલ્વિસ પ્રેસ્લી હતા એ વિશ્વ પ્રસિદ્ધ થયેલા એમની હયાતીમાં. મીરાબાઈ એમની હયાતીમાં વિશ્વ પ્રસિદ્ધ નહોતા થયા. આજે પણ એમની પ્રસિદ્ધિ પ્રેસ્લી જેટલી નથી. એલ્વિસ પ્રેસ્લી એ પોતે રોજ સાંજે આવી લાઈવ કોન્સર્ટ આપતા
મીરાબાઈ વૃંદાવનમાં બાકે બિહારીના મંદિરમાં બહાર બેસીને ગાતા, 2-5 જણા પણ સાંભળનારા હોય નહીં. એલ્વિસ પ્રેસ્લી માટે ટાઇટલ અપાણું ધ કિંગ ઓફ રોક એન્ડ રોલ. મીરાબાઈને એવું સંગીત સંબંધી કોઈ એવું ટાઇટલ મળ્યું નથી. એલ્વિસ પ્રેસ્લી 21 વર્ષની ઉંમરના હતા ત્યારે 78 પ્રેસ્લી પ્રોડક્ટ્સ માર્કેટમાં હતી. અત્યારે પણ જીન્સ પેન્ટની પાછળ લેધર ટેગ ઉપર એલ્વિસ લખેલું આવે છે. એ એલ્વિસ બ્રાન્ડ છે. મીરાબાઈની હયાતીમાં એક પણ બ્રાન્ડ મીરાબાઈ દ્વારા એન્ડોર્સ નથી નહીં. મીરા ક્લોથિંગ, મીરા ફૂટવેર એવું એ વખતે હતું નહીં. એલ્વિસ પ્રેસ્લી જ્યારે 21 વર્ષના હતા ત્યારે એમની પાસે શું હતું? તે પોતે પોતાના પ્રાઇવેટ 747 જેટ પ્લેનમાં ટ્રાવેલ કરતા. એમની પાસે ડાયમંડ સ્ટડેડ લિમોઝિન્સ હતી. લિમોઝિન કાર, પણ એની ઉપર હીરા જડિત. હજી આઈ ડોન્ટ થિંક આ હીરાનગરીમાં કોઈ વ્યક્તિ હીરા જડિત ગાડી ફેરવતા હોય. ફેરવે છે કોઈ? આ હું વાત કરું છું 70ના દાયકાની અમેરિકાની, જ્યારે એલ્વિસ પ્રેસ્લીની ગાડી ઉપર હીરા જડેલા હતા અને 7 લિમોઝિન્સની કેવેલકેટ જાય. મીરાબાઈને એક સ્થાનેથી બીજા સ્થાને જવું હોય તો કેવી રીતે જતા? ચાલતા. એમને તો લિમોઝિન શબ્દ પણ નહોતો સાંભળ્યો અને એમના વખતમાં તો પ્લેન્સ તો હતા જ નહીં. એલ્વિસ પ્રેસ્લીના પોતાની કમાણીના હિઝ સેલ્ફ મેડ મની વોઝ $500 million. એટલે કે $50 કરોડ પોતે પોતાની આવડત કલા ઉપર કમાયેલા. અને મીરાબાઈ રોજ સાંજે ભજન ગાતા. તેમની કમાણી શું હતી? કોઈ જ કમાણી નહીં. કોઈ ભાવિક ભક્ત એમને જમવા આપે તો એ જમતા. એલ્વિસ પ્રેસ્લી સાંજે કોન્સર્ટ વખતે પોતાનું લેધર જેકેટ ઓડિયન્સમાં ઉડાડે એટલે લેધર જેકેટના આટલા ટુકડા થઈ જતા ને લોકો એક ટુકડો ઘરે લઈ જતા હતા. એલ્વિસ પ્રેસ્લીનો પ્રસાદ કે લોકો ભવિષ્યમાં અમે કહી શકીએ કે વી હેવ અટેન્ડેડ એન એલ્વિસ કોન્સર્ટ લાઈવ. મીરાબાઈને તો કોઈ કોન્સર્ટ જેવું હતું જ નહીં. એલ્વિસ પ્રેસ્લીના બાયોગ્રાફર માઇક સ્ટોન એવું લખે છે કે Elvis was only the second person in history to become famous by the first name after Jesus Christ. જીસસ ક્રાઇસ્ટ પછી કોઈ બીજી વ્યક્તિ પૃથ્વી ઉપર પ્રથમ નામથી પ્રસિદ્ધ થઈ હોય તો એલ્વિસ છે. મીરાબાઈની હયાતીમાં એમના વિશે કોઈ જીવન ચરિત્ર લખાણો નથી. આટલી વાત સાંભળ્યા પછી તમને એમ થાય કે આ બંનેની કમ્પેરિઝન હોય જ નહીં, સરખામણી કરાય જ નહીં. પણ એલ્વિસ પ્રેસ્લી 15મી ઓગસ્ટ 1977ના દિવસે 33 વર્ષની ઉંમરે રાત્રે 40 સ્લીપિંગ પિલ લઈને સૂતા. તે ફરી વખત ઉઠ્યા જ નહીં. હી કમિટેડ સુસાઇડ. 33 વર્ષની ઉંમરે એલ્વિસ પ્રેસ્લીએ પોતાની કમાણીના $500 million એ મૂકીને આપઘાત કર્યો. અને મીરાબાઈ માટે તો આપઘાત શબ્દ બહુ દૂર હતો. આજે 500 વર્ષ પછી મીરાબાઈના એક ભજન ઉપર લોકો PhD અને MPhil થાય છે અને 4 જણાનું કુટુંબ પ્રેમથી આજીવિકા પૂરી કરે છે. આજે ભારતમાં 200થી પણ વધારે ફેમિલીઝ એવા છે. they have done some research. their main breadwinner, he has done some research, some work on Mirabai's bhajan, and the entire family they are earning their livelihood. એલ્વિસ પ્રેસ્લી આપઘાત કર્યો અને મીરાબાઈના એક ભજન ઉપર આજે લોકો આખું જીવન જીવી જાય છે. હવે ખબર પડી ને કે સરખામણી કેમ શરૂ કરી હતી. એલ્વિસ પ્રેસ્લીના આપઘાતનું કારણ શું? આવી વ્યક્તિને આપઘાત કરવો પડે? રોજ સાંજે 1000 માણસ એને સાંભળવા માટે આવે, રોજ મંચ ઉપર આવવાનું, પ્રાઇવેટ જેટમાં જવાનું, હીરા જડિત લિમોઝિન ગાડી, એલ્વિસના નામની 78 પ્રેસ્લી પ્રોડક્ટ્સ બધી માર્કેટમાં હોય. અમેરિકાની ધરતી ઉપર વિશ્વના કોઈ પણ દેશના પ્રમુખ કે પ્રધાનમંત્રી ઉતરે, એને એક મનમાં ઈચ્છા હોય કે એલ્વિસ સાથે એક મુલાકાત મારી થાય તો બહુ સારું. આ વ્યક્તિ આપઘાત કરવો પડે? આપણે ના પાડીએ છીએ ને એ હજી એ કોન્સેપ્ટ આપણા મગજમાંથી નીકળ્યો નથી કે આવી વ્યક્તિઓને પણ જીવનમાં એવા તણાવ, સ્ટ્રેસ ઊભા થાય છે કે આપઘાત કરે. એલ્વિસ પ્રેસ્લી જ્યારે એમનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઝિશન એક વખત પ્લે કરતા હતા, હાઉ ગ્રેટ ધા આર્ટ, એ વખત એમના સેક્રેટરી એમને પૂછ્યું, સર હાઉ આર યુ ફીલિંગ? તમને આમ કેવો અનુભવ થાય છે? ત્યારે એલ્વિસ પ્રેસ્લી બંને હાથ પિયાનો ઉપરથી નીચે નાખીને બોલેલા, નિશ્વાસો નાખીને, વેરી અલોન, મને બહુ જ એકલતાનો અનુભવ થાય છે. એટલે રોજ સાંજે 1000 માણસ તને સાંભળવા આવે છે ને તને એકલતાનો અનુભવ થાય? રોજ સવારે ઉઠીને ખાલી ગેલેરીમાં આવે ત્યારે નીચે 200 ટુરિસ્ટ ઊભા હોય કે હમણાં એલ્વિસ પ્રેસ્લી ગેલેરીમાં આવીને હાથ ઊંચો કરશે ને એટલે આપણને બધાને એલ્વિસના દર્શન થશે, અને તને એકલતાનો અનુભવ થાય છે? અને મીરાબાઈ
બાકે બિહારી મંદિરના એકલા બેઠા બેઠા ભજન ગાય છે, પાયો જી મેને રામ રતન ધન પાયો. હું એકલી છું જ નહીં, ભલે મેં રાજપાટનો ત્યાગ કર્યો, મારા પતિ મોટા રાણા એટલે રાજા છે, અને મેં મહારાણીનું પદ ભોગ્યું છે, અને અત્યારે સામાન્ય વસ્ત્રમાં સામાન્ય જીવન જીવું છું, પણ ભજન શું લખ્યું? પાયોજી મેને રામ રતન ધન પાયો. એલ્વિસ પ્રેસ્લીને બીજું બધું ધન હતું, છતાં એકલતા હતી. મીરાબાઈ પાસે બીજું કશું જ ધન હતું નહીં, છતાં અંતર ભરેલું હતું. વેર ધ ડિફરન્સ લાઈઝ? આ ભેદ ક્યાં પડે છે? વેર ધ ડિફરન્સ લાઈઝ? એ આ પ્રવચનમાં આગળ એના કારણો તમને જાણવા મળશે. એટલે પહેલો બેઝિક કોન્સેપ્ટ મગજમાંથી કાઢી નાખવાનો કે આ લોકમાં ધન, સમૃદ્ધિ, વૈભવ, સત્તા હોય તો આપણે સુરક્ષિત છીએ એવું નથી. સ્ટીલ સ્ટ્રેસ કેન કમ ઇન યોર લાઈફ. એ કેવી રીતે આવે? સ્ટ્રેસ મેનેજ કરવું હોય તો પહેલા સ્ટ્રેસ એટલે કે તણાવ જીવનમાં કયા કયા કારણથી આવે છે એ જાણી રાખવું પડે, અને એ કારણ જીવનમાં ક્યારે ઉદ્ભવ ન થાય એ ખ્યાલ રાખવો પડે. સ્ટ્રેસ કયા કયા કારણોથી આવે છે એ ધ્યાન રાખવું પડે. એ કારણો જીવનમાં ક્યારેય ઊભા ન થાય એનો અત્યંત ખટકો રાખવો પડે, તો જીવનમાં ક્યારેય તણાવ ના આવે. ધેન યુ કેન મેનેજ. તમે ગમે તે હો, whoever you are, if you put your finger inside the plug. ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડના ચેરમેન હોય, 40 વર્ષથી ઇલેક્ટ્રિસિટી ડિસ્ટ્રીબ્યુટર હોય, એને પ્લગમાં આંગળી નાખવાનો અધિકાર છે કે નહીં? અને એ પ્લગમાં આંગળી નાખીને કે હું જીબીનો ચેરમેન છું, 40 વર્ષ ઇલેક્ટ્રિસિટી ડિસ્ટ્રીબ્યુટ કરું છું, નથિંગ હેપન્સ ટુ મી, મને કાંઈ ન થાય. ઇલેક્ટ્રિસિટી જીબીના ચેરમેનને ઓળખતી નથી. એ ખાલી સ્કિન, ફ્લેશ એન્ડ બ્લડને જ ઓળખે છે, ચોંટાડી દે. એમ તમે ગમે તે હોય, 500 કરોડનો માણસ હોય કે 5000 કરોડનો માણસ હોય, ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ રીઝન, ધંધામાં નીતિમત્તા ચૂક્યા તો સ્ટ્રેસ આવશે. એક વાર ચાલી જશે, 2 વાર ચાલી જશે. જેમ ટ્રાફિક લાઇટ્સમાં રેડ લાઇટ હોય, એક વાર નીકળી જાઓ, 2 વાર નીકળી જાઓ, 5 વાર નીકળી જાઓ, પણ એક વાર જ્યારે એક્સિડન્ટ થાય ત્યારે, એમ ધંધામાં અનીતિ એ થશે તો એક દિવસ તણાવ આવશે, જરૂર આવશે. પ્રતિસ્પર્ધી તરફથી આવશે, પાર્ટનર તરફથી પણ આવી શકે, ટેક્સ ડિપાર્ટમેન્ટ તરફથી પણ આવી શકે, અને બધું જ થઈ શકે. આપણે તો અહીંયા બેઠા છીએ, શું છીએ? સત્યમ કંપનીના માલિક રામાલિંગા રાજુ, 8,000 કરોડનો માણસ, સત્યમ કોમ્પ્યુટર્સ. એવું કહેવાય છે કે અનૈતિક પ્રેક્ટિસીસ કરી, આપણે કંઈ કેસની ડિટેલ્સમાં નથી જતા, પણ ટુડે ઇઝ ઇન જેલ, આજે જેલમાં છે. તમારી કંપનીનું નામ સત્યમ હોય એટલે તમને કંઈ અસત્ય પ્રેક્ટિસીસ કરવાનો અધિકાર નથી મળી જતો. whoever you are. અને રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ છે 7 વર્ષની, ચટાઈ ઉપર સુવાનું જેલમાં, જેલનો ખોરાક જ ખાવાનો, 7 વર્ષ રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ. રજત ગુપ્તા, ધ ફેસ ઓફ કોર્પોરેટ ઇન્ડિયા ઇન ધ વેસ્ટર્ન વર્લ્ડ, IIT ખરગપુર ગ્રેજ્યુએટ, હાર્વર્ડ MBA, મેકિન્ઝીના ડિરેક્ટર, ગોલ્ડમેન સેક્સના ડિરેક્ટર. પશ્ચિમ જગતમાં ભારતનો વ્યવસાયી ઇમેજ એટલે રજત ગુપ્તા, 40 વર્ષની કોર્પોરેટ ઇમેજ. જે રીતે ન્યૂઝપેપર્સમાં રિપોર્ટ્સ આવ્યા છે, જે રીતે કોર્ટના પ્રોસિડિંગ્સ થયા, એક 5 સેકન્ડની અનૈતિક પ્રેક્ટિસ અત્યારે જેલમાં છે. He just made a 5 second mistake. એવું કહેવાય છે કે દુનિયાના સૌથી ધનાઢ્ય ઇન્વેસ્ટર વોરેન બફેટે ગોલ્ડમેનને ઓફર કરી કે આઈ વોન્ટ ટુ ઇન્વેસ્ટ માય પર્સનલ $5 billion. એમના $5 અબજ લેવા કે નહીં એની માટે ગોલ્ડમેન બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ થઈ, અને એ મિટિંગમાં નક્કી થયું કે આપણે સ્વીકારવા. હવે એવું કહેવાય છે ફોન કોલ્સ ટ્રેક થયા પછી કે મિટિંગમાંથી બહાર નીકળ્યા પછી રજત ગુપ્તાએ મોસ્કો, રશિયાથી અમેરિકા એક ફોન કોલ કર્યો લીધા, કારણ કે બીજે દિવસે સવારે એનાઉન્સમેન્ટ થાય કે વોરેન બફેટના $5 billion ગોલ્ડમેનમાં આવે છે, એટલે શેર્સના ભાવ રાઇઝ થાય. એ ડિફરન્સ 24 કલાકમાં બહુ મોટો મળે. થયું. નેક્સ્ટ ડે when the announcements were made, Goldman stocks rose, reached the sky, અને સાંજે લોકોએ બધા millions of dollars શેર્સ વેચ્યા.
અને મિલિયન્સ ઓફ ડોલર્સ કમાણા. સારી બુદ્ધિ કહેવાય ને. આવી એકાદ ટીપ હાથમાં આવી જાય તો મજા આવે ને ધંધો કરવાની. સ્કોડામાંથી મર્સિડીઝમાં આવી જવાય ને, પોર્શે ઉપર આવી જવાય ને. અનૈતિકતા લાંબી ચાલતી નથી, થોડીક ચાલશે શરૂઆતમાં, લાંબી નહીં ચાલે. યુ હેવ ટુ પે બેક. આ પૃથ્વીનો સિદ્ધાંત છે. તમે જે અનૈતિક પ્રેક્ટિસીસ કરી હોય તમારે પાછી આપવી જ પડે. પ્રીત ભરારા નામના એક ગવર્મેન્ટ એટોર્ની એટ મેનહટન, હી ટ્રેક્ડ આઉટ કે એવું કેવી રીતે બને કે કોઈક એક વ્યક્તિ મિલિયન્સ ઓફ ડોલર્સના શેર દિવસમાં ખરીદે, બીજે દિવસે એ શેરના ભાવ દોઢા બમણા થાય અને પાછા સાંજે વેચે. આ વ્યક્તિ પાસે કંઈક ઇનસાઇડ ઇન્ફોર્મેશન હોવી જ જોઈએ. બ્રેકડાઉન થયું, ફોન કોલ્સ થયા અને સર્કમસ્ટેન્શિયલ એવિડન્સીસ એવા ઊભા થયા. વકીલની ભાષામાં સર્કમસ્ટેન્શિયલ એવિડન્સીસ કે એમણે આ ફોન કોલ કરેલો છે, કબૂલ કર્યું. હી વોઝ કન્વિક્ટેડ. આફ્ટર કન્વિક્શન હી વોઝ સેન્ટેન્સ્ડ. એમના પાર્ટનર રાજા રત્નમ, જેણે એકચ્યુઅલ ખેલ કરે તો 11 વર્ષની સજા થઈ છે, અત્યારે ભોગવે છે. હજી 3-4 વર્ષ જ પૂરા થયા છે. અને રજત ગુપ્તા માટે દુનિયાના પ્રતિષ્ઠિત 500 મહાનુભાવો, દુનિયાના 200 દેશોમાંથી, જેને રજત ગુપ્તાએ ઘણી બધી સામાજિક મદદો કરી હોય, ઘણી બધી એનજીઓઝને મદદ કરી હોય, એ બધાએ યુએસ લો એન્ફોર્સમેન્ટમાં, યુએસ જ્યુડિશિયલ સિસ્ટમમાં કાગળ લખ્યા કે આને હજા મિનિમાઇઝ કરજો. આ વ્યક્તિએ આફ્રિકામાં એક અનાથ આશ્રમ ખોલ્યું છે, આ વ્યક્તિએ આ દેશમાં આ મદદ કરી છે, આ વ્યક્તિ આ દેશમાં આ મદદ કરી છે. તો એ 2 વર્ષની સજા તો થઈ. અને જ્યારે યુએસ કોર્ટમાં જજે જજમેન્ટ આપ્યું, મિસ્ટર રજત ગુપ્તા, યુ આર કન્વિક્ટેડ ઓફ ધ ચાર્जेस એન્ડ યુ આર સેન્ટેન્સ ફોર 2 years ઇમ્પ્રિઝનમેન્ટ. ત્યારે રજત ગુપ્તા પેક્ડ કોર્ટરૂમની અંદર એક અક્ષર બોલી ના શક્યા. દ્રષ્ટિ નીચી પડી ગઈ, 2 આંખમાંથી આંસુ ચાલી ગયા અને એક વાક્ય બોલ્યા જે વિશ્વ પ્રસિદ્ધ થયું, જે અહીંયા બેઠેલા તમામ વેપારી, ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, બિઝનેસમેનને યાદ રાખવા જેવું છે. રજત ગુપ્તા એક વાક્ય બોલ્યા, માય 40 years ઓફ કોર્પોરેટ ઇમેજ હેઝ ગોન ડાઉન ઇન ડ્રેઇન ઇન 5 seconds. તમારી 40 વર્ષની કારકિર્દી 5 સેકન્ડમાં ખલાસ થઈ શકે છે. યોર 40 years ઓફ ઇમેજ બિલ્ડિંગ કેન ગો ડાઉન ઇન ડ્રેઇન ઇન seconds ઇફ યુ ગો ફોર અનએથિકલ પ્રેક્ટિસીસ. અત્યારે કેટલા તણાવમાંથી પસાર થતા હશે. 7 વર્ષની રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ રામાલિંગા રાજુ, જે વ્યક્તિ રાજાની જેમ પૃથ્વી ઉપર રહેતા હોય, એને ચટાઈ ઉપર સુવાનો ઓછો તણાવ ચાલતો હશે અત્યારે? સ્ટ્રેસ કેટલો જતો હશે. એમના પત્ની, સંતાનો, સગાવાલા, એને સમાજમાં મોઢું દેખાડવું, લોકોની વચ્ચે રહેવું, સ્ટ્રેસફુલ. રજત ગુપ્તાને અત્યારે કેટલા સ્ટ્રેસમાંથી પસાર થતા હશે. શોર્ટકટ્સ ઘણા બધા ધંધામાં મળશે, પણ એ શોર્ટકટ કોઈ દિવસ અપનાવશો નહીં. નહીતર you will invite lot of stress. That is called ethics. જબરજસ્ત તણાવ આવશે અને એ તણાવમાંથી બહાર નીકળવું ઓલમોસ્ટ ઇમ્પોસિબલ થશે. You will drown, your family will drown. તમે ડૂબશો, તમારું કુટુંબ ડૂબી જશે, તમારી પેઢી ખલાસ થઈ જશે અને ધંધો ચોપટ થઈ જશે. એટલે ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ રીઝન કે જીવનમાં સ્ટ્રેસ આવે છે એનું કારણ અનએથિકલ બિઝનેસ પ્રેક્ટિસીસ કોઈ દિવસ ના કરવી. અત્યારે હું તમને જે વાત કરું છું તમને કદાચ સામાન્ય લાગે છે, કારણ કે તમને એમ થાય એક પડીકું આમ દીધું ને એક પડીકું લીધું, એમાં શું મોટી વાત છે. પણ ઇટ કેન હેપન ટુ એનીબડી એની ટાઈમ. ગમે તે વ્યક્તિને ગમે ત્યારે થઈ શકે છે. ટોપ મેનેજમેન્ટ ગુરુઝ ઓફ ધ વર્લ્ડ, સ્ટીફન કોવી હતા, અત્યારે ઓગ મેન્ડિનો છે, જીમ કોલિન્સ છે, કેન બ્લેન્ચાર્ડ છે. આ બધી વ્યક્તિઓ 1 કલાક બોલવાના $1 લાખ ચાર્જ કરે છે. That is almost 60 lakh rupees for 1 hour. એટલે કે 1 મિનિટ બોલવાના $1 લાખ ચાર્જ કરે છે. અને સામે ઓડિયન્સમાં કોણ બેઠું હોય? ફોર્ચ્યુન 500 કંપનીઝના CEOs અને MDs અને ચેરમેન્સ વિદ્યાર્થીની જેમ બેઠા હોય 6 કલાક આ લોકોની સામે. 1 મિનિટ બોલવાના $1 લાખ ચાર્જ કરે છે. છતાં એમની અપોઇન્ટમેન્ટ 6-8 મહિના સુધી નથી મળતી. અને સામે ઓડિયન્સમાં વિદ્યાર્થી તરીકે ફોર્ચ્યુન 500 કંપનીઝના CEOs બેઠા હોય, જે લોકો દર વર્ષે 10,000 કરોડનો વહીવટ કરે છે, 25,000 કરોડનો વહીવટ કરે છે, 50,000 કરોડનો વહીવટ રમતા રમતા દર વર્ષે કરે છે.
1,00,000 કરોડનો વહીવટ રમતા રમતા કરે છે ને, એ બધા વિદ્યાર્થીની જેમ એમની સામે બેઠા હોય. ત્યાં માણસ બોલતા શું હશે, સમજાવતા શું હશે, શીખવાડતા શું હશે? જે તમે અત્યારે FOC મફતમાં સાંભળી રહ્યા છો, એ તમે અત્યારે FOC જે સાંભળો છો ને, આટલું જે લોકો શીખવાડે છે કે મહેરબાની કરીને કંઈ ખોટું કરતા નહીં. ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ રીઝન ફોર સ્ટ્રેસ ટુ કમ ઇન લાઈફ ઇઝ અનએથિકલ પ્રેક્ટિસ. જીમ કોલિન્સ હમણાં પુસ્તક લખ્યું છે, દુનિયાના સૌથી મોટા મેનેજમેન્ટ ગુરુ કહેવાય છે. હાઉ ધ માઇટી ફોલ, હાઉ ધ માઇટી ફોલ, કે માનધાતાઓ પૃથ્વી ઉપર ધૂળ ચાટતા કેવી રીતે થઈ ગયા. એમાં પ્રસંગો લખેલા છે કે એવી વ્યક્તિઓ જે પૃથ્વી ઉપર પગ મૂકે ને પૃથ્વી ધ્રુજે, એવી વ્યક્તિઓ કે જે સવારના પોરમાં ધારે તો 5,000 કરોડ વોલ સ્ટ્રીટમાં નાખી શકે, શેર બજારને ધ્રુજાવી નાખે. એક સાથે 5,000 કરોડ નાખે એટલે શેર બજાર કેવું ધ્રુજે. એવી વ્યક્તિઓ જે મેનહટનમાં 50મા માળે બેઠા બેઠા એક ફોન કોલ કરે ને આફ્રિકામાં આખી ગવર્મેન્ટ ફેરવી નાખે. હી કેન ટોપલ અ ગવર્મેન્ટ બાય વન ફોન કોલ. આવી સત્તાધીશ વ્યક્તિઓ, આવા માનદાતાઓ કેમ ધૂળ ચાટતા થઈ ગયા, કેમ રસ્તા ઉપર રખડતા થઈ ગયા, કેમ જેલના સળિયા ગણે છે, કેમ ભૂખે મરે છે? રિયલ લાઈફ પ્રસંગો છે આ બધી. એક હતો રાજાને કદી રાણી, એવી વાર્તાઓ નથી. આ જીમ કોલિન્સનું પુસ્તક વાંચવા જેવું, એક દિવસ એનો સેમિનાર કરવા જેવો છે. હાઉ ધ માઇટી ફોલ, માનધાતાઓ પૃથ્વી ઉપર કેવી રીતે ધૂળ ચાટતા થઈ ગયા. 300 પાનાનું એ પુસ્તક છે, પણ હું તમને એક લાઈનમાં જીસ્ટ આપી દઉં. એનો મતલબ એવું નહીં કે નહીં વાંચતા, વાંચજો, પણ એક લાઈનમાં હું તમને જીસ્ટ આપી દઉં. વોટ ઇઝ 300 પેજીસ? અને જીમ કોલિન્સ, જેમને દુનિયાના 500 ફોર્ચ્યુન 500 કંપનીઝના એક્ઝિક્યુટિવ્સને ટ્રેનિંગ આપી છે, એ 30 વર્ષના એમના અનુભવ પછી એમણે આ પુસ્તક લખ્યું છે. અને આ પુસ્તકમાં એમણે વિવિધ વિવરણ કર્યું છે. એમાંનું એક વાક્ય સાર રૂપે હું તમને કહું છું. જીમ કોલિન્સ એક વાક્ય શીખવાડે છે, વાય ધીસ માઇટી પીપલ ફેલ. આ મહાન વ્યક્તિઓ કેમ પૃથ્વી ઉપર ધૂળ ચાટતા થઈ ગયા? હી રાઇટ્સ, અનડિસિપ્લિન્ડ પરસ્યુટ ફોર મોર. વધારે ને વધારે મેળવી લેવાની ઘેલછામાં સિદ્ધાંત, નીતિ અને નિયમને નેવે મૂક્યા. આ એમનો અનુભવ છે. વધારે ને વધારે મેળવી લેવાની ઘેલછામાં સિદ્ધાંત, નીતિ અને નિયમને એ બાજુ પર મૂક્યા, એટલે ધૂળ ચાટતા થઈ ગયા. યુ કાન્ટ પ્લે વિથ એથિક્સ. સિદ્ધાંતો સાથે કોઈ દિવસ રમાય નહીં. પદ્ધતિ બદલી શકાય, પ્રિન્સિપલ્સ નેવર ચેન્જ. કાર્ય પદ્ધતિમાં સુધારો હોઈ શકે, સિદ્ધાંતોમાં કોઈ દિવસ નહીં. હા, પાવર પ્લે ક્રિકેટમાં બદલાય. હવે 2 ફિલ્ડરે બહાર રહેવું 30 યાર્ડ સર્કલમાં, પછી કે હવે 3 રહી શકે, એ બધું થોડું બદલાય, પણ 3 સ્ટમ્પના 4 સ્ટમ્પ ના થાય. અને એ વાતને કોઈ દિવસ પ્રશ્ન પણ નહીં પૂછવાનો. નેવર આસ્ક ક્વેશ્ચન્સ ટુ ધ બેઝિક્સ એન્ડ ધ પ્રિન્સિપલ્સ ઓફ લાઈફ. ઘણી બધી જગ્યાએ અમે સેમિનાર્સમાં જઈએ, લોકો ફંડામેન્ટલ ક્વેશ્ચન પૂછે, ભગવાન હશે કે નહીં, ભગવાન છે એની ખાતરી શું, કોણે આનું ઇન્વેન્શન કર્યું. ડોન્ટ ક્વેશ્ચન ધ ફંડામેન્ટલ્સ. સિદ્ધાંત સિદ્ધાંત જ રહેશે. તમે બેટ લઈને ગ્રાઉન્ડ ઉપર જાઓ, તમે એમ કહો કે પહેલાં મને સમજાવો કે આ 3 સ્ટમ્પ કોણે નક્કી કર્યા, એ નક્કી કરવા માટેની કમિટી કોણે રચી, કમિટીમાં કોણ કોણ હતું, અને એણે જે લખાણ પ્રેઝન્ટ કર્યું, એ એક્સેપ્ટ કર્યું, એ કમિટી કોણ હતી. 2 કેમ નહીં, 4 કેમ નહીં, 3 સ્ટમ્પ નક્કી કેવી રીતે થાય એનો પહેલાં મને આપો, પછી હું બેટિંગ કરવા ક્રીઝ ઉપર જઉં. તો બાકીના 11 ખેલાડીઓ શું કહે? જો બધા ઈશારો કર્યો કે ભાઈ અમને શાંતિથી મજા લેવા દે, તું બહાર નીકળ. તમે ચેસ રમવા બેસો ને એમ કહો મારો હાથી તો આડોય ચાલશે, ઊભોય ચાલશે, અઢીએ ચાલશે, બધું ચાલશે, તો સામેવાળો શું કહે? તો આપણે રમવાની મજા આવશે નહીં. રમવાની મજા લેવી હોય તો મૂળભૂત સિદ્ધાંતોને સ્વીકારવા પડે. એમ આઈ રાઈટ ઓર રોંગ? રમવાની મજા લેવી હોય તો મૂળભૂત સિદ્ધાંતોને સ્વીકારવા પડે. એમ ધંધા અને કમાણીની મજા લેવી હોય તો મૂળભૂત સિદ્ધાંતોને સ્વીકારવા પડે. યુ કેન નેવર ગો ફોર અનએથિકલ પ્રેક્ટિસીસ. અને અનએથિકલ પ્રેક્ટિસીસ કરવા જાઓ તો ભલે તમે હજારો ઘર બાંધ્યા હોય ને લાખોના સહારા હોય, તો પણ તમે તિહારમાં 2 સહારા થઈ શકો છો. whoever you are. તમે લાખો લોકોના સહારા હો તો પણ તિહારમાં 2 સહારા રહી શકો છો. 10,000 કરોડનો માલિક હોય ને એને પણ ચટાઈ ઉપર સૂવું પડે. સિદ્ધાંત જોડે કોઈ રમત નહીં.
એની સામે આપણે બેઠા લઈએ છીએ તો કોણ છે? આપણા જીવન તો એ પગારે રાખે. અગેન રિમેમ્બર જસ્ટ વન સેન્ટેન્સ. તમે જીબીના ચેરમેન હો તો પણ પ્લગમાં આંગળી નાખવાની નહીં. આ બધા પ્રસંગો તમને યાદ ના રહે ને તો આ વાક્ય યાદ રાખવાનું. 40 વર્ષ સુધી ઇલેક્ટ્રિસિટી ડિસ્ટ્રીબ્યુટ કરી હોય ને તો પણ પ્લગમાં આંગળી નખાય નહીં. એમ નહીં માની રહ્યો કે ઇલેક્ટ્રિસિટી તો એને ખબર હોવી જોઈએ કે હું જીબીનો ચેરમેન છું. whoever you are, તું ગમે તે હો. First important reason for stress is unethical business practices. Never go for it. Growth ધીમે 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 થાય, શાંતિથી થાય, one step at a time. એ રીતે થાય. That is called stable and real growth. એવી રીતે જ વિકાસ કરાય. ગમે તેટલી ઓપોર્ચ્યુનિટી મળે, ખોટું કરવા ક્યારેય પ્રેરાશો નહીં. એ મજા આવે એવો રસ્તો છે. એમાંથી પ્રગતિ જલ્દી થાય એવું દેખાય છે. ઘણા રૂપિયા એકસાથે મળી જાય એવું દેખાય છે ને મળી પણ જાય. પણ જ્યારે એકવાર જાય ને ત્યારે ચામડી ઉતારીને જાય. જો આ બધાની ગઈ 2-3 પ્રસંગો કીધા એટલે એ ખટકો રાખીએ તો કોઈ દિવસ સ્ટ્રેસ આવશે નહીં. સેકન્ડ ઇમ્પોર્ટન્ટ રીઝન, અમારા વડીલ સંત પરમ પૂજ્ય ડૉક્ટર સ્વામી ઘણી વખત સમજાવે છે કે સમાજમાં, કુટુંબમાં અને વ્યવહારમાં સ્ત્રી પુરુષ મર્યાદા એનો લોપ થાય તો પણ જીવનમાં અત્યંત તણાવ આવશે. તમારા સર્કલની બહાર તમે જો ગયા, અમારા વડીલ સંત પરમ પૂજ્ય ડૉક્ટર સ્વામી ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત અને આપણા શાસ્ત્રનો સિદ્ધાંત સમજાવે છે કે એની અધર વુમન અધર દેન યોર વાઇફ, તમારી પત્ની સિવાયની કોઈ પણ સ્ત્રી એ તમારી માટે કાં તો માતા છે, કાં તો બેન છે અને કાં તો દીકરી છે. એવી રીતે દરેક સ્ત્રી માટે જો એ પરણ્યા હોય તો એના પતિ સિવાયના બધા જ પુરુષ એની માટે ભાઈ છે, પિતા છે કાં પુત્ર છે. આ મર્યાદા જો લોપાશે ને તો પણ કુટુંબ છિન્ન ભિન્ન થશે, તો પણ પ્રશ્ન મોટો આવશે. આ મર્યાદા લોપાશે તો પણ મોટો પ્રશ્ન આવશે. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડના પ્રેસિડેન્ટ ડોમિનિક સ્ટ્રોસ-કેન, he was destined to become the president of France. એ ન્યુયોર્કથી ફ્રાન્સ આવતા હતા, વચ્ચે સ્ટોપ ઓવરમાં, ચેન્જ ઓવરમાં હોટલમાં એન્ટર થયા અને એવું કહેવાય છે રિપોર્ટ્સ પ્રમાણે કે ત્યાં કોઈક હોટલમાં મેડ સાથે એમને કોઈક વર્તણૂકમાં ફેર પડ્યો. પેલી મેડે કેસ કર્યો. કેસ તો પછી આઉટ ઓફ કોર્ટ સેટલમેન્ટમાં પતાયો. પણ ઇન્ટરનેશનલ મોનિટરી ફંડના પ્રેસિડેન્ટ તરીકે એમને રાજીનામું આપવું પડ્યું. ફ્રાન્સની પ્રજા એમને ફેંકી દીધા. પ્રેસિડેન્શિયલ ઇલેક્શનમાં ઊભા ના રહી શક્યા. આ એક પ્રસંગ જો એ હોટલની રૂમમાં ન બન્યો હોત તો આજે ડોમિનિક સ્ટ્રોસ-કેન, જે પોલિટિકલ સર્કલ્સમાં ઓલ ઓવર વર્લ્ડ ડીએસકે તરીકે ઓળખાતા હતા, શોર્ટ ફોર્મમાં ડીએસકે વુડ હેવ બીન ધ પ્રેસિડેન્ટ ઓફ ફ્રાન્સ. વર્ષો પહેલા અમેરિકાના પ્રેસિડેન્શિયલ ઇલેક્શનમાં રોનાલ્ડ રેગનની સામે ગેરી હાર્ટ ઊભા રહેલા. પ્રી પોલ સર્વેમાં 85% પોલિંગ, ગેરી હાર્ટ વુડ બીકમ ધ પ્રેસિડેન્ટ ઓફ અમેરિકા. charismatic personality. આટલું એક વિશ્વ પ્રસિદ્ધ વ્યક્તિ, એમનું વ્યક્તિત્વ charismatic હતું. એ જ્યાં ઊભા રહે ત્યાં કેન્દ્રબિંદુ બની જાય. એ બોલે એ બ્રહ્મ વાક્ય થઈ જાય. બુદ્ધિ, શક્તિ, આવડત, હોશિયારી, પૈસા, વૈભવ બધું જ હતું. પણ એક કેસ એવો ખુલ્યો કે જ્યારે કોલેજમાં હતા ત્યારે એમને આ સ્ત્રી પુરુષ મર્યાદામાં ક્યાંક મોટી ભૂલ થયેલી, તો પેલા તરફથી વાત શરૂ થઈ. એ ફોટો ન્યૂઝપેપરમાં છપાણો. ગેરી હાર્ટે પ્રેસિડેન્શિયલ નોમિનેશન પાછું ખેંચવું પડ્યું. આજે એ વાતને 20 વર્ષ થયા. દુનિયામાં કોઈને ખબર નથી કે ગેરી હાર્ટ ક્યાં છે, જીવે છે કે મૃત્યુ પામ્યા. એટલે આ મર્યાદા લોપાશે તો પણ મેજર પ્રશ્ન આવી શકશે. હમણાં અમેરિકાની બહુ જ મોટી આઈટી કંપની આઈગેટ, એના સીઈઓ ફનીશ મૂર્તિ, એમનો પણ આવો કેસ ન્યૂઝપેપરમાં રિપોર્ટ થયો છે. હવે આ વ્યક્તિ એવી હતી કે જે બીમાર કંપનીઓમાં જાય. તમારી કંપની ફરચામાં ગઈ હોય, જબરદસ્ત ખોટમાં ઉતરી ગઈ હોય, આઈટી કંપનીઓ આવી જોઈએ, ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી. આ માણસ પાસે એવી આવડત, એવી બુદ્ધિ, એવા સંબંધો એના અક્રોસ ધ વર્લ્ડ, કોન્ટિનેન્ટ્સ,